જાય કને મારા વડવાના પુનારથની દેવી મારી ચામુંડા તને બોલાવું રે જાય કને યગરી મારો રાકસિયા ના કરો ભાગલાનો ડીંગો ધણી મારી ચામુંડા જાય કને મારા આણંદ પર ના જુગ જાળવાની દેવી મારા આણંદ પર ના જુગ જાળવાની દેવી મારી ચામુંડા તને બોલાવું રે અને બાપ ઈ આણંદ પર ની જાયદા માથે મારા રાકેશેલા કરે ભાગલાનો ઢીંગો ધણી મારી ચામુંડા બોલે બાપ હે બાબા તો કદાચ મારા દીકરા બાપ દોયલી વેળા આવે જેથી દોયલો સમય આવે બાપ અને દુનિયાની માલિકો કદાચ ગમે એવું દુઃખ પડે અને મને આમ જો રાકેશના કર ભાગલાની મને ચામુંડા સામે કદાચ વસિયારો ટપોરો માર બાપ અને કદાચ એક દિના સમયની માલિકો મારા વિસલા તારા રૂવાડે કદાચ જો તારા કર ભાગલાની આ ચામુંડા કદાચ જો બેઠી નો થાવ ને બાપ એ તો મને અનાજ પટલા જુગ જાણવા લાગે બાપ ચોટીલાની રે ચારણ એ મારી ચોટીલાની ચારણ એ મારી મોજડ રમવા આવે એ મારી સામુંડ રમવા આવે માથે મહિના ગોરસ મહિને માથે રે મહિના ગોરસ એ મારી મહિરા વેચવા હાયલા સામુંડ મહિરા વેચવા હાયલા મહિના વેચવા હાયલા એ મારી મહિના વેચવા હાયલા એ મારે ચામુંડ રમવા આવો મારે ચામુંડ રમવા આવો તુરે પડે ને રાજા એ મને સપનામાં આવે રાજા આવે રાજા આવે રાજા નેણો ભર નીંદરાનો આવે રે ખેતલિયા રાજા મારી વોકે ને મારી ગાંડી કાંટો મોરિયો અને બોલા દિલ્હીમાં ભાંગા મારી ગાંડી લોઢાના કમાડ પણ સુનિલભાઈ એક દી દિલ્હીનો બાદશાહ એમ કેતો હોય શું કરી લ્યો તમારે હિન્દવાની દેવે દિલ્હીનો ઈ બાદશાહ એમ કેતો હોય શું કરી લ્યો તમારી હિન્દવાની દેવ
અને સાહેબ તેથી મારી ગોદમાંની ગાંડી જાગે કે હાય દિલ્હીના બાદશાહ એ તું એમ કેસ ને શું કરી લ્યો તમારી હિંદવાની દેવ તો સાંભળ હું હિંદવાનો ધર્મ અને ગોદમાંની ગાંડી બોલું બાપ એ એક દિવસનો સમય ન બને તારા દિલ્હીના લોઢાના કમળને ભાંગીને ભૂકો કરી નાખું હે એટલું જ નહીં ઘોડા હાંડીની માલિકો તારી ઘોડીઓ ધુણાવું અને ભલા મારા જો રાજમહેલની માલિકો તારી હુરમુને ન ધુણાવું ને એ તેથી તો મને ગોદમાંની ગાંડીને ખોટ લાગે બાપ ગાંડીને ખોટ લાગે બાપ ગાંડીને ખોટ લાગે બાપ એ મારી ઉમા રે ભવાની દેવી આવ્યા રે મારી ઉમા રે હાલો વાણતરો મારા વાણતરો મારા વાણતરો મારી દરિયાની દેવ મારા વાણતરો માં આજબી વારે આવો મારી વારે આવો મારી વારે આવો મારી દરિયાની દેવ મારી વારે આવો એ વારે આવો મારી વારે આવો મારી વારે આવો દરિયાની દેવી મારી વારે આવો મારો ફેરો રણ મારીડિયા ભાગે ડાડા હુરવીર રણ મારીડિયા ભાગે ડાડા સુરવીર એ તારા રણ મારીડિયા ભાગે મારા સુરવીર રણ મારીડિયા ભાગે મારા સુરવીર એ મારો કારો ભેરવ ને કોયલો વીર મહાણે આવ્યા મેમ દો પીર પણ બાપ એ મારા ભૈરવ દાદાને બોલાવો હોય મનીષભાઈ હે અને એ મારા ભૈરવ દાદાને બોલાવો હોય પણ કેવા જય ભૈરવ
ભેરાવર મે ઉજેન મારો ડાડો ભેરાવર મે એ પ્યાલામાં બેલો ભેરવ ડાડો મારો પ્યાલામાં બેલો જાગને મારા કરના મોહબ્બત ને બોલાવું એક તને બોલાવું મારા રાકસિયાના વિહામાં મારા દાદા ને રાવા તને બોલાવું અને બાપ ઈ આનંદપુરની જાયદા માથે ભરતભાઈ ઈ મારા રાકસિયાનો રાજા મારો રાવો કહેવાય બાપ હે કે મારા રાકસિયાના 100 મહિના છોકરા માથે બાપ કે કદાચ ગમે એવી વિકટ વેડા પડે ગમે એવું દુઃખ પડે બાપ કોઈ સાંભળે નો સાંભળે પણ જગતના જોકની માલિકો મારા રાકસિયાના મઢનો રાવો સાંભળે બાપ હે અને બાપ આ આનંદપુરની જાયદા માથે ઘણા એવા મારા રાવાના પરચા છે બાપ કે કદાચ આમાં ભડાકા લઈને હાઈલા આવતા હોય અને મારો રાકસિયાનો રાવો કે મારા દીકરા બાપ મને રાવાનું નામ લઈ અને આગળ પગ ડગલું માંડ અને જો કદાચ ભડાકો ફૂટવા દઉં ને બાપ એ તો મને રાકસિયાનો રાવાને ખોટ લાગે બાપ મારા સૂર્યના મુખનો રાવો રે એ મારા સૂર્યના મુખનો રાવો એ આ મારા તમરનો રાવો એ રમવાઈ આવ્યા દાદા રમવાઈ આવ્યા દાદા રમવાઈ આવ્યા મારા રાવા દાદા જો ને રમવાઈ આવ્યા એ રમવાઈ આવ્યા દાદા રમવાઈ આવ્યા એ રમવાઈ આવ્યા દાદા રમવાઈ આવ્યા રાવા દાદા મારા રમવાઈ આવ્યા મારા અને બાપ મેં તો જગતના ચોકની માલિકો મારા દાદા રાવાના પરચા જોયા છે બાપો ભરતભાઈ જગતના ચોકની માલિકો કદાચ જેલ પડી ગઈ હોય કદાચ 300 હાથ કરી દીધી હોય કદાચ 302 કર્યો 24 કર્યું હોય બાબા અને ઈ મારો રાવો બોલે કે મારા વિસલા બાપ જગતના ચોકની માલિકો મને રાવાનું નામ લે અને કદાચ જો તારો એક દી હાઈ કોર્ટ નો જજ નો બની જાવ ને બાપ એ તો મને આનંદપુરના બેહાના લાજે બાપ અને બાપ કેરે મારા દાદા રાવાને કેવું હોય પણ કેવું બાપ એ તુજ કોર્ટ મારો એ દાદા કાય જોય મારો કરી દે ગોના માપ દાદા જજ જોય મારો એમ રાવા મારા સૈયે મારા રાવાના દીવાના
મારી ગાત્રા મને આવવા દે ઓલા બેનો ને દર્શન કરવા જાગને મારી ગોઠમાના એ મારી ગોધમાના ડુગરની દેવી રી એક દી મારા ગોધમાના ડુગરની દેવી મારી ગાંડી ગાત્રાળ તને બોલાવ એક દી ઝાલેલા બાવડા એક દી ઝાલેલા બાવડા મારી ગાંડી તારે મેલવાનો ઉદાળો હોય નહીં અને બાપ ઈ મારા રાકસિયાના મઠની માલિકો મારી ગાત્રા બોલતી હોય કે મારા દીકરા બાપ જગતા ચોકની માલિકો કદાચ મને રાકસિયા પરિવારની માલિકો મને ગાંડીને કોઈક હોશિયાર બતાવો બાપ કદાચ મને રાકસિયાના કરે ભાગલાની માલિકો મને કોઈક દુખિયું બતાવો બાપ અને કદાચ ગોધમાની ગાંડી આવું અને એના દુઃખને કદાચ ભાંગો ને ભૂકો કરી પી નો જાવ ને બાપ એ તો મને ગોધમાની ગાંડીને ખોટ લાગી જાય બાપ મારી ક્યાં ગઈ મારા રાખજીયાનો વાલાનો વિહામો એ મારી ગાંડી તને ટપોલા મારી કરાય નહીં પણ બાપ એ આનંદપુરની જગ્યાની માથે મારી રાખજીયા પરિવારની માલિકો મારી ગાંડી બેઠી હોય વાલા અને સુનિલભાઈ માઠો ટપોરો મારી ગાંડીને કરવાનો વધારનો હોય ભાઈ એ કદાચ વગર રૂપિયાનો ડોક્ટર બની અને દવાખાના પગથિયા ચડી જાવ અને ગાંડા જો કેન્સર જેવા રોગ ને કાળા પાણીની જેમ પી ન જાવ ને હવે તેદી તો મને ગાંડીને ખોટું લાગે બાપ હે બતરાડ તારી ભક્તિ માં હે રણાણાય મેયાજ તું માવતર અમારો અમે થોડો છીએ તમારા મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા રાખજીયાનો મારો વાલો બી આમો મારી ગાંડી જી અને બાપ આજ મારી હાગઠિયાની મોગલનો આજ તરવેડો હોય બાપ અને ઈ મારી હાગઠિયાની મોગલનો કદાચ જો મારી નાયકની દેવને વાયક મળ્યો હોય અને મારી રાકસિયાની ગાંડી રમતી હોય અને મારી આટલી નાયકની માલિકોની જો કોઈના કરે ભાગલાની માલિકો મારી મેલની જેવો ધણી બેઠો હોય મારી સાવણ જેવો ધણી બેઠો હોય બાપ અને એક આકલો ન કરે ને બાપ એ તો તમારા વડવા ભેગી તમારી દેવી કોઈની માલિકો ડટાઈ ગઈ હોય બાપ અરે એમ નહીં અરે સુનિલભાઈ હજી તો આમાં મને આમ તો મોરું લાગે છે બાપ હે અને કદાચ નવરંગાના માંડવાની માલિકો કેની દેવી હોકારો કરે
કે જેના વડવાએ આમજો દેવીના નામના અમર પિયાલા પીધા હોય, જેની દેવીની આભૂષણ ઓઢ્યા હોય ને, અરે એની દેવી માંડવાની માલિકો હોકારો કરે. એ બાકી રાકાની દેવી થી હોકારો નો થાય બાપ, હોકારો નો થાય બાપ, હોકારો નો થાય બાપ. અને બાપ નાન દાદા અત્યારે તો સમય પ્રમાણે ધણવાનું બહુ હેલું છે બાપ હો. હા પણ ધણવાની વિશાલ બુઆ કેદી ખબર પડે બાપ કે આપણા બાપની દેવી આપણા કાંડે શેક નથી બાપ. હે કે જેથી પારકા માધરની માલિકો ગયા હોય, કોઈ લાલવાદી કોઈ ફૂલવાદી 52 પનેરી રમતું પડે બાપ, રમતું પડે બાપ. અને આવા માંડવાની માલિકો થી આવા ભુવાના ખંભેથી અબોસણ ખેંચવા માંડે, ચોટલા કાપવા માંડે બાપ, કાપવા માંડે બાપ. અને તેથી વાદીડો કેવા લાગે બતાવો, બતાવો ભો તમારા બાપની દેવીઓ બતાવો બાપ, દેવીઓ બતાવો બાપ, દેવીઓ બતાવો બાપ. તેથી બાપ અહીંયા આવા ડાકલા નો હોય, આવા સાઉન્ડ નો હોય બાબો. અહીંયા પારકા પાથરની માલિકો, મેલા મહાણિયાની માલિકો કેની માતા આવે બાપ, કે જેના વડવાએ પગના માણિકા માંડ્યા હોય, જેના વડવાએ હતી આટલા મંડાણ માંડ્યા હોય, જેના વડવાએ હથેળીની માલિકો હવનિયા માંડ્યા હોય ને બાપ, અહીંયા એની દેવી આવી ઊભી રે કે મારા દીકરા મુજાતો નહીં બાપ, કે મેલા મહાણિયા આવે અને આંગળી ચીંધે, અને જો કદાચ મેલા ગલદપિયા મહાણ કદાચ ઘેરતા પાછી પડું ને બાપ, એ તેથી તારા વડવાનું ધર્મ હું દેવ ન કહેવાય બાપ, દેવ ન કહેવાય બાપ. મારી ડગમગ ડોલે નાવણિયા રે, મારી ડગમગ ડોલે મારી નાવણિયા. એ તમે આવીને જાલો બાવણિયા, મારી ડગમગ ડોલે મારી નાવણિયા. કરુણા નો કોઈ પાર નથી રે, તારા પરચા નો કોઈ પાર નથી. એ મારી ગોદમાં વારી ગાંડી માં તારા પરચા નો કોઈ પાર નથી.